નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચારો. વાલિયા તાલુકા ભાજપના પ્રમુખને મહિલાઓ દ્વારા માર મારવાના મામલામાં ભાજપના સાંસદ મનસુખ વસાવા વિફર્યા. હવે પછી ભાજપના કાર્યકરોને હેરાન કર્યા તો છોડીએ નહીં, જણાવ્યું મનસુખ વસાવાએ. ઝઘડિયાના બીટીપીના ધારાસભ્ય છોટુ વસાવાને લોક દરબારમાં હિસાબ આપવા કરી ચેલેન્જ. ટ્રાફિક સિટી તરીકે કુખ્યાત ભરૂચના વધુ એક માર્ગ પર વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા. નેશનલ હાઈવે અને ગોલ્ડન બીચ બાદ દહેજ બાયપાસ રોડ પર પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ. જંબુસર ચોકડી નજીકના માર્ગનું મંદ ગતિએ સમારકામ ચાલતા વાહનોની ગતિ અવરોધાઈ. ભરૂચના મહેસૂલી કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ સતત 8 દિવસથી યથાવત. કર્મચારીઓ હડતાળ પર હોવાથી કચેરીમાં કામ અર્થે આવતા લોકો અટવાયા. સાંજના સમયે હડતાળ સમેટાઈ. ભરૂચ શહેર અને જિલ્લામાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી નોંધાયું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ અમીજડાવ બંગલોઝના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા 40,000 સહિત સોના ચાંદીના ગરેણા મળી કુલ 1.97 લાખની ચોરી કરી ફરાર. વાલિયા તાલુકા ભાજપના પ્રમુખને મહિલાઓ દ્વારા માર મારવાના મામલામાં ભાજપના સાંસદ મનસુખ વસાવા વિફર્યા છે અને માર મારના લોકોને નાલાયક કહી દીધા હતા. તાજેતરમાં જ વાલિયા ખાતે વાલિયા તાલુકા ભાજપના પ્રમુખ સેવંતુ વસાવાને મહિલાઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ અંગે સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ મામલામાં હવે ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પણ ઝંપલાવ્યું છે. વાલિયા નજીક યોજાયેલ એક કાર્યક્રમમાં સંબોધન કરતી વખતે મનસુખ વસાવાએ પિત્તો ગુમાવ્યો હતો અને કહી દીધું હતું કે હવે પછી ભાજપના કાર્યકરોને હેરાન કર્યા છે તો છોડીશું નહીં. તમે હજારો માણસો લાવશો તો અમે લાખો માણસો લાવીશું. આટલેથી ન અટકતા મનસુખ વસાવાએ ઝઘડિયાના બીટીપીના ધારાસભ્ય છોટુ વસાવા પર પણ પ્રહારો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે છોટુ વસાવા રિઝર્વ સીટ પરથી ચૂંટાઈ આદિવાસીઓના કામ નથી કરતા. તેઓએ છોટુ વસાવાને લોક દરબારમાં હિસાબ આપવા ચેલેન્જ કરી હતી. હું છોટુભાઈને પૂછું છું, વિધાનસભામાં તમે કયા નિયમ હેઠળ આદિવાસી માટે બોલ્યા છો? બતાવો રે કોણી. હું એકલા એમની વાત નથી કરતો, દરેકને પીડીવાસાને અભિનંદન આપો. ભલે કોંગ્રેસના છે અને આ વખત વિધાનસભામાં બોલે છે, જે સાચી વાત તમે સ્વીકારે છે. પીડીવાસા બોલે છે, બીજા કેટલાક બોલે છે, હું બોલું છું. પણ હું તો કહું અહિયાંથી બધા જ લોકોને રેકોર્ડિંગ બધા મોકલતો ભાઈ, જે રિઝર્વ સીટ પર ચૂંટાય છે મૌન રહેશે. એમાં ભાજપ વાળો હોય, કોંગ્રેસ વાળો હોય કે બીટીપી વાળો, બધા જ લોકોને હું કહું છું, બધા જ નેતાઓને, ધારાસભ્યો, સંસદ સભ્યો, તાલુકામાં જિલ્લામાં ચૂંટાયેલા, રિઝર્વ સીટ પર ચૂંટાયેલા બધા જ લોકોને હું કહું છું, તમે તમારો હિસાબ આપો, હું મારો હિસાબ આપવા તૈયાર છું. આવો મેદાનમાં, આવો મેદાનમાં. આદિવાસીનું કામ ખરેખર કોણ કરે છે? લોકોને આદિવાસીને કોણ છેતરે છે? આવો અમને સામે લોક દરબાર કરીએ આપણે. અને આવનારા દિવસોમાં આ સેવંતુભાઈની સાથે જે થયું ને, એના માટે પણ અમે મોટું સંમેલન કરીશું. લોકોને કહીશું કે આ લોકોને ઓળખો, આ નાલાયકને દુષ્ટ લોકો. તમે આ હેત પર જાઓ છો? ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યમાં કાર્યકર્તાને આ રીતના હેરાન કરવાનો પ્રયત્ન કર્યો, તમે છોડીએ નહીં. અમારી પાસે પણ તાકાત છે. તમે હજાર લોકો ભેગા કરશો, 20-25 હજાર ભેગા કરશો, તમે લાખો લોકો ભેગા કરીશું. ડરવાનું નથી. એ રીતના બહેનોને આગળ કરીને ભાજપને દબાવવાનો પ્રયત્ન ના કરશો. અત્રે મહત્વપૂર્ણ છે કે વાલિયા સહિતના ટ્રાઇબલ બેલ્ટ પર ભારતીય ટ્રાઇબલ પાર્ટીનો દબદબો છે અને કેટલાય સમયથી ભાજપ અને બીટીપીના કાર્યકરો વચ્ચે માથાકૂટ થતી જોવા મળી છે. ત્યારે આ મામલામાં મનસુખ વસાવાના નિવેદન બાદ વધુ કયો વિવાદ બહાર આવે છે એ જોવું રહ્યું. ટ્રાફિક સિટી તરીકે કુખ્યાત ભરૂચના વધુ એક માર્ગ પર વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા હતા. નેશનલ હાઈવે અને ગોલ્ડન બ્રિજ બાદ દહેજ બાયપાસ રોડ પર પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી હતી. ભરૂચ અને ટ્રાફિક જામ આ બંને શબ્દો જાણે એકબીજાના પર્યાય બની ગયા છે. ઔદ્યોગિક રીતે ભરૂચ ભલે હરણફાળ ભરી રહ્યું હોય, પરંતુ ભરૂચ નજીકથી વાહન ચાલકોએ કાચબા ગતિએથી પસાર થવાનો વારો આવે છે. નેશનલ હાઈવે અને ગોલ્ડન બ્રિજ પર ટ્રાફિક જામની સમસ્યા ઠેરને ઠેર છે. ત્યાં શહેરના દહેજ બાયપાસ રોડ પર આજે સવારના સમયે વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. જંબુસર ચોકડીથી શ્રવણ ચોકડી સુધી વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા હતા.
વર્ષો બાદ જંબુસર ચોકડી પર માર્ગનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે। આ કામગીરી મંદગતિએ ચાલતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી હોવાના આક્ષેપ સ્થાનિક આગેવાનો કરી રહ્યા છે। જંબુસર બાયપાસ ચોકડી ખાતે જે જીએસઆરડીસી દ્વારા નવીનીકરણ રોડનું ચાલુ થઈ રહેલું છે, આ રોડની અંદર પ્રોપર સુપરવિઝન ના હોવાને કારણે એટલો ભયંકર ટ્રાફિક થાય કે સવારના ટાઈમમાં દહેજ જતો ટ્રાફિક, વિલાયત, ગંધર પેટ્રોકેમિકલ્સ આ તમામની અંદર એટલો ભારે ટ્રાફિક થાય કે સ્ટુડન્ટ વર્ગને, કોલેજિયન વર્ગને, નોકરિયાતને ઘણી તકલીફ પડે। રોડ બને બહુ સારી બાબત છે, પરંતુ એનું પ્રોપર મેનેજમેન્ટ નથી। એટલે અમે આપના માધ્યમથી જીએસઆરડીસીના અધિકારીને કહેવા માગીએ કે આ કામ વહેલી તકે પૂર્ણ કરો અને શેરપુરા સાઈડની ઉપર આ લોકોએ બંને સાઈડ રોડ ખોદી નાખવાથી ટ્રાફિક વધારે થાય। એટલે અમે આપના માધ્યમથી કહેવા માગીએ કે વહેલામાં વહેલી તકે આ કામને પૂર્ણ કરવું જોઈએ અને જીએસઆરડીસીના અધિકારીઓના નિગરાનીમાં આ રોડ બનવો જોઈએ, કેમ કે આ લોકો ધ્યાન નથી આપતા અને આ રીતે કોન્ટ્રાક્ટરો કામ કરે છે। એટલે અમે અપીલ કરીએ કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ આવે અને આ વિસ્તારની પબ્લિકને જે તકલીફ પડે છે આ ટ્રાફિકથી એનો છુટકારો મળે। જીએસઆરડીસી દ્વારા જે રોડનું નવીનકરણનું કામ ચાલે છે, આજે સવારથી એટલા પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક છે, લોકો કંટાળી ગયા છે, સ્કૂલના વિદ્યાર્થીઓ, રિક્ષાવાળા એકબીજા સામસામે આવી ગયા અને બે ત્રણ કેસમાં તો લડાઈ પણ થઈ ગઈ। આ લોકો એટલું મતલબ કે બિલકુલ જ એકદમ ઓછું ધ્યાન કામને ધ્યાન જ નથી આપતા, એકદમ ધીરે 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 કામ ચલાવે છે। તો અમે આ લોકો તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે એ લોકોને જરા રિક્વેસ્ટ કરી અને કામ જલ્દીથી પૂર્ણ થાય તો ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવે। સવારના સમયે દહેજ ખાતે નોકરી અર્થે જતો વર્ગ આ ટ્રાફિક જામમાં અટવાયો હતો ત્યારે જંબુસર ચોકડી નજીકના માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે એ જરૂરી છે। ભરૂચના મહેસૂલી કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ સતત 8 દિવસથી યથાવત છે ત્યારે કચેરીઓમાં કામ અર્થે આવતા લોકો અટવાયા હતા। ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળ મહેસૂલી કર્મચારીઓના પગાર, પ્રમોશન તદુપરાંત વર્ષ 2017ના ઠરાવથી 5 વર્ષની ફિક્સ પગારની નોકરી ગણવા નિર્ણય થયો હતો, પરંતુ ઇજાફા આપવામાં આવ્યા નથી તે સહિતના અસંખ્ય પ્રશ્નો ઉકેલવાની માંગણી સાથે 9 જાન્યુઆરીના રોજથી મહેસૂલી કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી ગયા હતા। હું ડીજી સુમરા, ભરૂચ જિલ્લા રેવન્યુ કર્મચારી મંડળ પ્રમુખ। અમારા મહામંડળ દ્વારા જે અમારી 18 પ્રકારની વિવિધ પડતર માંગણીઓને કારણે છેલ્લા 2 વર્ષથી અમે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરીએ છીએ, તેમ છતાં સરકારશ્રી દ્વારા અમારા આ હકારાત્મક પ્રશ્નો બાબતે કોઈ સકારાત્મક નિવાડો ન આવેલો હોવાથી અમારા મહામંડળે, ગુજરાત રાજ્ય મહામંડળે હડતાલનું એક શસ્ત્ર ઉગામેલું હતું। સતત 8 દિવસથી મહેસૂલી કર્મચારીઓની હડતાળ યથાવત રહી છે ત્યારે વિવિધ કચેરીઓમાં ટેબલ ખુરશી ખાલી જોવા મળ્યા હતા। કર્મચારીઓ હાજર ન હોવાના કારણે કચેરીમાં કામ અર્થે આવતા લોકો અટવાયા હતા ત્યારે સરકાર અને કર્મચારીઓ વચ્ચે ઝડપથી સમાધાન થાય એવી લોકો માંગ કરી રહ્યા છે। જો કે સાંજના સમયે સરકાર અને કર્મચારી મંડળ વચ્ચે સમાધાન થતાં મહેસૂલી કર્મચારીઓની હડતાળનો અંત આવ્યો હતો ત્યારે આવતીકાલે કચેરીઓ ફરી ધમધમતી થશે। ભરૂચ શહેર અને જિલ્લામાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે ત્યારે આજરોજ લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી નોંધાયું હતું। ઉત્તર ભારતમાં થઈ રહેલ હિમવર્ષાના પગલે દક્ષિણ ગુજરાતમાં લઘુત્તમ તાપમાનનો પારો નીચે ગગડી રહ્યો છે। સોમવારના રોજ ભરૂચ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી નોંધાયું હતું જેના કારણે ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ થયો હતો। 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા ઠંડા પવનોના કારણે સમગ્ર દિવસ દરમિયાન વાતાવરણ ઠંડુગાર રહ્યું હતું। હજુ પણ તાપમાનનો પારો 2 થી 3 ડિગ્રી સુધી નીચે ગગડે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર આવેલ અમીજડાઓ બંગલોઝના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનમાં રહેલા રોકડા અને સોના ચાંદીના ઘરેણા મળી કુલ 1.97 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર આવેલ અમીજડાઓ બંગલોઝમાં રહેતા મેહુલ કનૈયાલાલ પંચાલ પોતાના વતન નડિયાદ ખાતે ગયા હતા। એ દરમિયાન ગત તારીખ 7/12/19 રોજ તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવી અંદર પ્રવેશ કરી મકાનમાં મૂકેલ રોકડા 40,000 અને સોના ચાંદીના ઘરેણા મળી કુલ 1.97 લાખની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। ચોરી અંગે મેહુલ કનૈયાલાલ પંચાલે સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે। રાજ્યના વન અને પર્યાવરણ પ્રધાન ગણપત વસાવાએ નર્મદા જિલ્લામાં નિર્માણ પામી રહેલ વિવિધ પ્રકલ્પોની મુલાકાત લીધી હતી। રાજ્ય વનમંત્રી ગણપત વસાવા ગતરોજ નર્મદા જિલ્લાની મુલાકાતે હતા। તેઓએ વન વિભાગના અધિકારીઓ સાથે વિકાસ પામતા પ્રકલ્પોની મુલાકાત લીધી હતી। હાલ ગુજરાતમાં દીપડાઓની દહેશત વધી રહી છે
ત્યારે તેઓએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં આ દીપડાઓની દહેશત છે અને ગુજરાતમાં પણ 1400થી વધુ દીપડાઓ થઈ ગયા છે, પરંતુ ભારતભરમાં પ્રાણી સંગ્રહાલયોમાં પૂરતા દીપડા હોવાથી કોઈ પણ પ્રાણી સંગ્રહાલય દીપડા લેતા નથી, પરિણામે દીપડાની સંખ્યા વધી રહી છે. જો કે આ દીપડા માનવ ભક્ષી થાય તો તેને ઠાર મારવાની સૂચના પણ વન વિભાગને આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં એક દીપડાને ઠાર મરાયો છે. સમગ્ર ભારત દેશમાં દીપડાની સમસ્યાઓ છે અને કોઈ પણ રાજ્ય એકબીજાને દીપડા લેવા તૈયાર નથી. પ્રાણી સંગ્રહાલયોમાં પણ ફૂલ દીપડાઓ છે અને આપણે ત્યાં પણ ગુજરાતમાં લગભગ 1400 જેટલા દીપડાઓ છે અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે એ દીપડાઓ આવી જતા હોય છે ત્યારે આપણે પાંજરું મૂકીને એને પકડતા હોઈએ છીએ અને કોઈ માનવભક્ષી દીપડો થઈ ગયો હોય તો એને પકડ્યા પછી આપણે છોડતા નથી અને એવો દીપડો જો ના પકડાતો હોય તો રાજ્ય સરકારને પાવર છે કે એને શૂટ પણ કરવામાં આવે છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં એક દીપડાને શૂટ કરવામાં આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલ જંગલ સફારીમાં પ્રાણીઓ મૃત્યુ પામવાની ઘટના અંગે રાજ્યના વન અને પર્યાવરણ પ્રધાન ગણપત વસાવાએ પ્રાણીઓ સપ્લાય કરનાર સંસ્થાને જવાબદાર ગણાવી હતી. નર્મદા જિલ્લામાં આકાર લઈ રહેલ જંગલ સફારી ખાતે લાવવામાં આવી રહેલ પ્રાણીઓ મૃત્યુ પામી રહ્યા છે તે અંગે ખુલાસો કરતા વનમંત્રી ગણપત વસાવાએ જણાવ્યું હતું કે આમ તો જંગલ સફારી બનવા માટે 7-8 વર્ષ જેટલો સમય લાગે છે, પરંતુ સરદાર સરોવર નિગમ અને વન વિભાગ ગુજરાતના સહયોગથી આ સફારી પાર્ક માત્ર 6 મહિનામાં સ્થાપિત કરવામાં આવ્યું છે. અને અહીં વિદેશી પ્રાણીઓ 2 તબક્કામાં લાવવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ તબક્કામાં આવેલ 3 પ્રાણીઓનું મોત થયું છે, પરંતુ આ પ્રાણીઓની તમામ જવાબદારી સપ્લાયરની હતી. આ સપ્લાયરની કેટલીક ભૂલોને કારણે જ આ પ્રાણીઓના મોત થયા છે અને તેનું પેમેન્ટ પણ સરકાર દ્વારા અટકાવી દેવામાં આવ્યું છે. આપણે તો આ સફારી છેલ્લા માત્ર 5-6 મહિનામાં ઊભી કરવા માટે અમારા વન વિભાગ, અમારા સરદાર સરોવર નિગમે રાત દિવસ મહેનત કરીને 6 મહિનામાં અને એ પણ કોઈ સપાટ જમીન ઉપર નહીં, 7 લેયરમાં કહી શકાય એ પ્રકારે ખૂબ મહેનત કરવાનું કામ આ વન વિભાગ અને સરદાર સરોવરે કર્યું છે. અને જે પ્રાણીઓ મૃત્યુ પામ્યા છે એ જે આપનો જે પ્રશ્ન છે, પહેલા તબક્કામાં જે પ્રાણીઓ અમે ઇમ્પોર્ટર પાસે લીધા એ પૂરા એના જે પ્રોટોકોલ પ્રમાણે એને બધી જ ફેસિલિટી એને જે કંઈ ટ્રીટમેન્ટ આપવાની હોય છે એ આપીને અમને સોંપવામાં આવ્યા, એમાં કોઈ પ્રાણીની ડેથ થઈ નથી. બીજા રાઉન્ડના જે કંઈ ઇમ્પોર્ટરે અમને પ્રાણીઓ સોંપ્યા છે એમાં અમે કોઈ પેમેન્ટ કર્યું નથી. એની જવાબદારી છે કે સંપૂર્ણ પ્રોટોકોલ જે કંઈ પ્રાણીઓનો આવે છે એ પ્રોટોકોલમાં ટ્રીટમેન્ટ પૂરી કરીને અમને સોંપશે. અંકલેશ્વર જીડીસીમાં આવેલ પૂર્ણિમા એપાર્ટમેન્ટમાં મધુવન સોસાયટીના કોમન પ્લોટમાં પાર્ક કરેલ ઇકો કારની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના પશુપતિનાથ મંદિર પાસે આવેલ પૂર્ણિમા એપાર્ટમેન્ટ મધુવન સોસાયટીમાં રહેતા મિતેશ જસવંતભાઈ શાહે પોતાની ઇકો કાર નંબર GJ16BN5180 સોસાયટીના કોમન પ્લોટમાં પાર્ક કરી હતી. એ દરમિયાન વાહનચોરો તેઓની ઇકો કારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કાર ચોરી અંગે મિતેશ શાહે અંકલેશ્વર GIDC પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવી છે. કુમાર શાહ છે અને હું આ મધુવન સોસાયટીની અંદર જ પૂર્ણિમા એપાર્ટમેન્ટમાં રહું છું. 2-3 દિવસ પહેલાં મારી અહીં ગાડી પાર્ક કરી હતી. શનિવારે રાતના 2 ઈસમો આવ્યા હતા અને રાતના એ લોકો શનિવાર રાતના ચોરી ગયા. સવારના હું પાણી ભરવા માટે અહીંથી નીકળ્યો તો અહીંયા ગાડીથી પસાર થતાં મેં જોયું તો મારી ઇકો નહોતી, એટલે મેં તપાસ આજુબાજુ કરી ના મળી એટલે મેં પોલીસમાં ફરિયાદ કરી. ભરૂચ SOG પોલીસે સરદાર બ્રિજ નીચે નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રોયલ્ટી બનાવી રેતી ઉલેચવાનું કૌભાંડ ઝડપી 4 ટ્રક સાથે 6 ઈસમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના સરદાર બ્રિજ નીચે નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રોયલ્ટી બનાવી રેતીનો વેપલો ચાલી રહ્યો છે એવી બાતમીના આધારે ભરૂચ SOG પોલીસે દરોડા પાડી નદીમાંથી રેતી ભરી આવતી 4 ટ્રકને માર્ગની વચ્ચે અટકાવી ટ્રકોની રોયલ્ટી ગેરકાયદેસર હોવાનું જણાતા પોલીસે 4 ટ્રકોને રેતી ભરેલ સ્થળ પર લઈ ગયા હતા, જ્યાં જોતા 2 ઈસમો લેપટોપ અને પ્રિન્ટર લઈ રોયલ્ટી બનાવતા હોવાનું ધ્યાન પર આવતા પોલીસે બંને ઈસમોની પૂછપરછ કરતા
તેઓએ રેવા ટ્રેડર્સ ઝઘડિયાની ગેરકાયદેસર રોયલ્ટી બનાવી રેતીનો વેપાર કરતા હોવાનું જણાવતા પોલીસે લેપટોપ અને પ્રિન્ટર તેમજ રોકડા 10,000 મળી ઝઘડિયાના ગોવાલી ગામના લીમડી ફળિયામાં રહેતા શ્રવણ ઈશ્વર વસાવા, મનીષ વિનોદ ઠાકોર સહિત 6 ઈસમોને ઝડપી પાડી. ઝડપાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ભરૂચની ફલસુતી સોસાયટી તરફ જવાના માર્ગ પર રાધે ખીચડી સેન્ટરનો પ્રારંભ કરાયો. ભરૂચની સ્વાદપ્રિય જનતા હવે ચૂલા ખીચડીનો આનંદ માણી શકશે. ભરૂચની ફલસુતી સોસાયટી તરફ જવાના માર્ગ પર કલેક્ટર કચેરી નજીક રાધે ખીચડી સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં ચૂલા પર બનાવેલ સ્વાદિષ્ટ ખીચડી, કઢી અને પાપડ મળશે. પાર્સલ સુવિધા પણ રાખવામાં આવી છે. આજરોજ પરિવારજનોના હસ્તે પૂજાવિધિ કરી ખીચડી સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આમંત્રિતો, શુભેચ્છકો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસે બુરહાનપુરા ખત્રીવાડમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેરના બુરહાનપુરા ખત્રીવાડમાંથી રહેતો જીતેન્દ્ર ડાયાભાઈ ખત્રી વિદેશી દારૂનો વેપલો ચલાવે છે, જેવી બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરી ઘરમાંથી વિદેશી દારૂની 25 નંગ બોટલ મળી કુલ 4,000થી વધુના મુદ્દામાલ સાથે બુટલેગરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ ડિવિઝન પોલીસે લીમડી ચોકની પીપરી ગલીમાંથી જુગાર રમતા 6 જુગારીયાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના લીમડી ચોકની પીપરી ગલીમાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે, જેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે દરોડા પાડતા જુગારીયાઓમાં દોડધામ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી રોકડા મળી કુલ 5,000થી વધુના મુદ્દામાલ સાથે વેજલપુર નાની બજારમાં રહેતા જયદીપ રાજેશભાઈ જગતાપ, જિજ્ઞેશ દલપતભાઈ વસાવા, રોહિત દિનેશ વસાવા સહિત 6 જુગારીયાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. રોટરી અને રોટેક ક્લબ દ્વારા ઇન્ટર સ્કૂલ ડિબેટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના રોજ ભરૂચ શહેરના રોટરી ક્લબ ખાતે રોટરી અને રોટેક ક્લબ દ્વારા ઇન્ટર સ્કૂલ ડિબેટ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 32 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ડિબેટ કોમ્પિટિશનમાં નિર્ણાયક તરીકે ચેતન શાહ, પારુલ ટંડેલ અને ચંદ્રેશ પરમારે સેવા આપી હતી. સદર કોમ્પિટિશનમાં રોટરી ચેરમેન ભાવેશ હરિયાણી, રોટરેક્ટ ચેરમેન હેતવી મજમુદાર, મનીષભાઈ તેમજ સભ્યો અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજની 99મી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે નીકળેલ જ્યોતિ યાત્રા જંબુસર ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. ભગવાન સ્વામિનારાયણના જન્મસ્થળ યુપીના છપૈયાથી પ્રમુખ સ્વામી મહારાજ 99મી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે 64 સુધી 80 યુવકો જ્યોતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે યાત્રા જંબુસર ખાતે આવી પહોંચતા ધારાસભ્ય સંજયભાઈ સોલંકી દ્વારા યાત્રામાં આવેલ પ્રકાશ સ્વામી, જ્ઞાનવીર પ્રમુખ સ્વામી મહારાજનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સદર યાત્રામાં સ્વામી સંપ્રદાયના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કડલાદરા વડોદરા શહેરની અંદર પણ 4 દિવસ સુધી આ મશાલ યાત્રા કે જ્યોત યાત્રા, ધર્મ જ્યોત યાત્રા, એનું પણ ખૂબ જ ભવ્ય સ્વાગત બધાએ કરેલું. અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ફેબ્રુઆરી મહિનામાં અટલાદરા મુકામે પધારનાર છે અને નવલખી મેદાનની અંદર 16 ફેબ્રુઆરીએ આ 99મી જન્મજયંતિ મહોત્સવની ઉદ્ઘોષ સભા પણ થવાની છે. તો દરેક જંબુસર અને આજુબાજુના ગામડાની ભાવિક જનતાને અમારું હાર્દિક આમંત્રણ છે કે 99મી જન્મજયંતિ મહોત્સવની ઉદ્ઘોષ સભા નવલખી મેદાનમાં 16 ફેબ્રુઆરીએ ઉજવનાર છે, તો સાંજે 5:30 બધા પધારે એવી અમારી હાર્દિક આમંત્રણ છે. સર્વેની જય. ઉમરલા પોલીસે મુંગજ ગામમાંથી જુગાર રમતા 4 જુગારીયાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયા તાલુકાના મુંગજ ગામના કાકરાપાળ ફળિયામાં કેટલાક કિસ્સામાં જુગાર રમી રહ્યા છે, એવી બાતમીના આધારે ઉમરલા પોલીસે દરોડા પાડતા જુગારીયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ મળી કુલ 3,000થી વધુના મુદ્દામાલ સાથે અજીત છનિયાભાઈ વસાવા, વિનોદ ગોપાલભાઈ વસાવા સહિત 4 જુગારીયાઓને ઝડપી પાડી તમામ ઝડપાયેલા જુગારીયાઓ વિરુદ્ધ ગુનો નોંધી
વધુ તપાસ હાથ ધરી છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. વાલિયા તાલુકા ભાજપના પ્રમુખને મહિલાઓ દ્વારા માર મારવાના મામલામાં ભાજપના સાંસદ મનસુખ વસાવા વિફર્યા. હવે પછી ભાજપના કાર્યકરોને હેરાન કર્યા તો છોડીએ નહીં, જણાવ્યું મનસુખ વસાવાએ. ઝઘડિયાના બીટીપીના ધારાસભ્ય છોટુ વસાવાને લોક દરબારમાં હિસાબ આપવા કરી ચેલેન્જ. ટ્રાફિક સિટી તરીકે કુખ્યાત ભરૂચના વધુ એક માર્ગ પર વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાયા. નેશનલ હાઈવે અને ગોલ્ડન બીચ બાદ દહેજ બાયપાસ રોડ પર પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ. જંબુસર ચોકડી નજીકના માર્ગનું મંદ ગતિએ સમારકામ ચાલતા વાહનોની ગતિ અવરોધાઈ. ભરૂચના મહેસૂલી કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ સતત 8 દિવસથી યથાવત. કર્મચારીઓ હડતાળ પર હોવાથી કચેરીમાં કામ અર્થે આવતા લોકો અટવાયા. સાંજના સમયે હડતાળ સમેટાઈ. ભરૂચ શહેર અને જિલ્લામાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી નોંધાયું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ અમીજડાવ બંગલોઝના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા 40,000 સહિત સોના ચાંદીના ગરેણા મળી કુલ 1.97 લાખની ચોરી કરી ફરાર. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.